ગુડ મોર્નિંગ મિત્રો. આપણે ગઈ વખતે પણ જોયું હતું ચાલુ ભૂતકાળ, બરાબર ને? હવે આજે પણ બે પોઈન્ટ આપણે ભણી જવાના છે બાકી. એમાં છે પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ, એટલે કે પૂર્ણ વર્તમાન કાળ. પૂર્ણ વર્તમાન કાળ એટલે શું? તો થોડાક સમય પહેલા ક્રિયા પૂર્ણ થઈ હોય પરંતુ તેની અસર ચાલુ છે, આવું જ્યારે દર્શાવવા માટે આપણે પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરીશું મિત્રો. પૂર્ણ વર્તમાન કાળના ટુ બી છે હેઝ અને હેવ. કયા છે? હેઝ અને હેવ. એ આપણે બધા લોકો ધોરણ 8 થી શીખતા હોય છે. તો આપણે સમય ન બગાડતા આપણે પેસિવ વોઇસથી વાક્ય રચના પ્રમાણે અને સેન્ટેન્સ ફોર્મ્યુલા પ્રમાણે આપણે વાક્ય બનાવીશું મિત્રો. તો અહીંયા આપ્યું છે પેસિવ વોઇસ વાક્યના પહેલા કર્મ, હેઝ, હેવ, બીન, ક્રિયાપદનું ભૂતપૂર્વ, નિયમ પ્રમાણે બાય, કર્તાની કર્મ વિભક્તિ. તો એ પ્રમાણે આપણે જેમ અગાઉ વાક્યો જોયા છે એ જ પ્રમાણે અહીંયા પણ કર્મ પહેલા શોધીશું. તો એ પહેલા કર્તા, ક્રિયાપદ અને કર્મ. તો કર્મ કોણ આપે છે? પેપર્સ, બરાબર? તો આપણે શું કરીશું? અહીંયા લખી દઈએ કર્મ, પેપર્સ. પેપર્સ એકવચન છે કે બહુવચન? તો બહુવચન છે. તો એના જોડે હેઝ આવે કે હેવ? તો હેવ. તો માટે આપણે શું મૂકીશું? હેવ મૂકીશું મિત્રો. શું મૂકીશું? હેવ. ચલો, તો હેઝ અને હેવ આવી ગયું. પછી વધારે શું મૂકવાનું છે? બીન. તો આપણે એ મૂકી દઈએ બીન. ક્રિયાપદનું ભૂતપૂર્વ. હવે એક વસ્તુ ધ્યાન રાખવાનું, પૂર્ણ વર્તમાનકાળ હોય અને પૂર્ણ ભૂતકાળ હોય એમાં ભૂતપૂર્વ શોધવા જવાનું નહીં. કેમ? અંદર આપેલું જ હોય છે મિત્રો. તો એ પ્રમાણે ભૂતપૂર્વ ચેકડ. એના પછી આપણે મૂકીશું બાય. શું મૂકીશું? બાય મૂકીશું. કર્તાની કર્મ વિભક્તિ. તો એ કર્તા કોણ આપે છે? મિસ્ટર પરમાર. તો આપણે એ મૂકીશું મિસ્ટર પરમાર. છેલ્લે ફૂલ સ્ટોપ મૂકવામાં આવે છે. તો આ પ્રમાણે ફર્સ્ટ સેન્ટેન્સ આપણે પૂર્ણ કર્યું, બરાબર? એના પછી આપણે જોઈશું બીજું વાક્ય. તો આમાં આપણે છે કર્તા, ક્રિયાપદ અને કર્મ. એક વસ્તુ, કર્મની પહેલા એન આર્ટિકલ આપેલું હોય, એ આર્ટિકલ આપેલું હોય, ધીસ આપેલું હોય, ધેટ આપેલું હોય, તો એ શબ્દો જોઈન્ટમાં જ લેવાના છે મિત્રો. એ ભૂલવાનું નથી. તો આપણું કર્મ કોણ છે? ધીસ પિક્ચર્સ. તો આપણે બનાવીએ છીએ ધીસ પિક્ચર્સ. અહીંયા મિત્રો જોશો કે અહીંયા બહુવચન બતાવે. શું બતાવે છે? બહુવચન. જો બહુવચન આપેલું હોય તો આપણે શું મૂકવું પડશે? ટુ બી રૂપ હેવ મૂકવું પડશે. શું મૂકવું પડશે? હેવ. હેવ પછી શું મૂકશો તમે નિયમ પ્રમાણે? બીન. જો બીન મુકાઈ ગયું, બરાબર? ભૂતકૃદન. તો ભૂતકૃદન આપેલું છે ડ્રો, ડ્રોન. તો આપણે મૂકીશું ડ્રોન. બી આર એ ડબલ્યુ એન. એના પછી બાય. બાય મુકાઈ ગયું. હવે કર્તા કોણ છે? શી. તો શી નું શું કરશો તમે? હર બનાવશો. તો આપણે અહીંયા મૂકી દઈશું મિત્રો હર. તો આ પ્રમાણે આપણું બીજું સેન્ટેન્સ જે છે એ પૂરું કર્યું. તો મિત્રો તમે ધ્યાન આપશો કે આ બે વાક્ય હકારાત્મક હતા. કયા હતા? હકારાત્મક. હવે આપણે બનાવવું છે નકાર. તો અહીંયા કશું જ નહીં, નોટ મૂક્યું એટલે નકાર બની ગયું. એ પ્રમાણે પેસિવમાં પણ એવું છે કે હેઝ હેવ પછી નોટ મૂકશો એટલે એનો નકારાત્મક બન્યો. ચલો ફરીથી નિયમ પ્રમાણે કર્મ શોધી લઈએ. ઇલેટર. તો આપણે એમ મૂકી દઈએ એ લેટર. એક વચન છે માટે આપણે મૂક્યું હેઝ. નકાર છે માટે મૂક્યું નોટ. પણ વધારાનું શું મૂકવાનું છે? બીન. અહીંયા શું મૂક્યું? બીન શબ્દ. જેમાં આપણે અગાઉના પોઈન્ટની અંદર બીન શબ્દ મૂકતા હતા ભૂતપૂર્વ પહેલા, એ રીતે ભૂતપૂર્વ પહેલા શું મૂકી દેવાનું છે? બીન મૂકવાનું છે. ચલો, બીન મુકાઈ ગયું. ભૂતપૂર્વ લેંગ્વેજ, રિટર્ન. એના પછી બાય. કર્તાની કર્મ વિભક્તિ. કર્તા કોણ છે? રીના. તો અહીંયા સાહેબ શેનું હર કર્યું? તો રીનાનું રીના ડી કરીએ ના. રીનાનું રીના જ રહે છે. એ શું મૂકીશું આપણે? રીના. અન્ય શબ્દ ટુડે. ટુડે નો ટુડે શબ્દ આપણે
મૂકીએ છીએ. ઓકે, ખબર પડે છે બરાબર? ઓકે, હવે આપણે 3 સેન્ટેન્સ બાકી છે, જોઈ લઈશું. અહીંયા પ્રશ્નાર્થ છે. સહાયકારક ક્રિયાપદ કોઈ પણ હોય એ તમારે મૂકી દેવાનું, બરાબર? તો જવાબ પ્રશ્નાર્થ. હેઝ ધેટ મેન કર્તા, રિપેર્ડ ક્રિયાપદ અને હીઝ વોચ એ તમારું કર્મ છે. અને આગળ લઈ દો, પણ ધેટ મેન નીચે મૂકશો મજા આવશે. તો હીઝ વોચ, હીઝ વોચ મૂકી ગયું ને? ઓકે, એક વચન બહુ વચન, સરસ, એક વચન. તો આપણે શું મૂકીશું અહીંયા? હેઝ. તો જો કર્મ આવી ગયો, ટુ બી આવી ગયું, તો ટુ બી આવી ગયું. પછી શું બાકી છે? બીન. તો આપણે મૂકી દો બીન. ઉદ્બોધન તો રિપેર્ડ, REPAIRED, રિપેર્ડ બાય કર્તાની કર્મ વિભક્તિ. તો કર્તા કોણ છે? ધેટ મેન. તો અહીંયા મૂકી દેવાનું ધેટ મેન. અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન ભરવાનો નહીં મિત્રો. ત્યારબાદ આ ગયું સહાયકારક ક્રિયાપદ. હવે આવશે WH પ્રકારના પ્રશ્ન વાક્યો. તો અગાઉ પણ આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ ની અંદર જોયું, સિમ્પલ પાસ્ટ ટેન્સ ની અંદર જોયું કે WH ક્વેશ્ચન હોય તો WH જ મૂકવામાં આવે છે. તો મિત્રો અહીંયા પણ આપણે અહીંયા વેર, તો વેર નું વેર મૂકી દેવાનું છે. ઓકે, આના પર આગળ મૂકશો, હાથ મૂકશો એટલે આગળના વાક્ય જેવું થઈ ગયું. ચલો, તો કર્તા કોણ છે? કર્મ કોણ છે? આપણે શોધીશું. તો આ કર્તા, ક્રિયાપદ, કર્મ. તો કર્મના નીચે મૂકી દઈએ આપણે. તો માય પેન. એક વચન છે મિત્રો. જો એક વચન હોય તો અહીં આપણે શું મૂકીશું? હેઝ. શું મૂકીશું? હેઝ. અને હેઝ આવી ગયું, એની બહાર આપણે મૂકીશું બીન. પુટનું ભૂતપૂર્વ થાય પુટ. પુટ પુટ પુટ, કટ કટ કટ. અને આ મૂકીશું. ત્યારબાદ બાય મૂકવાનું, બરાબર? હવે તમારે જોવાનું કર્તા કોણ છે અહીંયા? યુ. તો યુ ની કર્મ તો યુ જ થાય, માટે આપણે મૂકીશું અહીંયા યુ. અને છેલ્લે પ્રશ્નાર્થ મૂકવામાં આવે છે. લાસ્ટ, બરાબર ધ્યાન રાખશો. આ જો WH આમાં વેન હોય, બીચ હોય, વાય હોય, એનું એ જ મૂકી દેવાનું અને ઉપરના નિયમ પ્રમાણે બનાવવાનું છે. અહીંયા હું, તો આપણે નિયમ પ્રમાણે કરીશું બાય હું. શું કરીશું? બાય હું. પાછું બાય ઉપર આ માંગણી મૂકી દો તો આગળના વાક્ય જેવું થઈ ગયું ને મિત્રો. ચલો, તો અહીંયા તમે જો કર્તા કોઈ નહીં, ક્રિયાપદ, કર્મ, તો કર્મ અહીંયા મૂકી દેવાનું. ચલો, અહીંયા મૂક્યું. આ કર્મ છે એ કર્મને આધારિત આગળ ટુ બી નું રૂપ મૂકવાનું છે મિત્રો. તો યુ ની જોડે શું આવશે? હેવ. તો અહીંયા હેવ આવી ગયું, કર્મ આવી ગયું. હવે મૂકવાનું છે બીન. શું મૂકવાનું છે? બીન. તો જે આવી ગયું બરાબર ધ્યાન રાખવાનું. તો એ પ્રમાણે બીન આવી ગયું. ક્રિયાપદનું ભૂતપ્રધાન. તો ક્રિયાપદનું ભૂતપ્રધાન ક્યાં છે? તો એ તમારે જોવું પડશે. તો ક્રિયાપદ ભૂતપ્રધાન અહીંયા છે ટોટ. TAUGS ટોટ. બરાબર? તો આ પ્રમાણે આપણે મૂક્યું છે ટોટ. હવે બાકી કયો શબ્દ રહ્યો? ચેન્જ ધ વોઇસ. તો અહીંયા આપણે મૂકી દઈશું ચેન્જ ધ વોઇસ. છેલ્લે પ્રશ્ન. ફરીથી ધ્યાન રાખો કે કોઈ પણ વાક્ય આપેલું હોય તો હું નું આપણે શું કરીએ છીએ? બાય હું કર્યું. આની અંદર હું વાળા વાક્યમાં કરતા ન હોય એટલે આ ક્રિયાપદ, આ કર્મ, આ અન્ય શબ્દ તરીકે લીધું છે. તો કર્મ આપણે આગળ લીધું, એની જોડે શું લીધું? હેવ. હેવ પર શું લીધું? બીન. ક્રિયાપદ ભૂતપ્રધાન અને અન્ય શબ્દ મૂકવાનું ભૂલવાનું નહીં. થોડું ટફ ટાઈપના વાક્ય લીધા છે એટલે બહુ ધ્યાન આપશો. આ પ્રમાણે અહીંયા પૂર્ણ વર્તમાન કાળ આપણે એક્ટિવ બેસિક પૂર્ણ કરી છે. ગુડ મોર્નિંગ મિત્રો. આપણે ગઈ વખતે પૂર્ણ વર્તમાન કાળ જોયું હતું પોઈન્ટની અંદર. હવે એના પછી તરત પોઈન્ટ છે આપણે પાસ્ટ પરફેક્ટ ટેન્સ, એટલે કે પૂર્ણ ભૂતકાળ છે. કયું છે? પૂર્ણ ભૂતકાળ. પૂર્ણ ભૂતકાળમાં તમે જોશો તો પૂર્ણ ભૂતકાળની અંદર બે વાક્યો હોય છે. આપણે અગાઉ જોયું હતું ચાલુ ભૂતકાળ. કયું જોયું હતું? ચાલુ ભૂતકાળ. તો ચાલુ ભૂતકાળની અંદર બે વાક્યો હતા. એક હતો સાદો ભૂતકાળ અને બીજો હતો ચાલુ ભૂતકાળ. તેમાં ભૂતકાળમાં ક્રિયા ચાલુ હતી એટલા માટે ચાલુ ભૂતકાળ. તો પૂર્ણ ભૂતકાળમાં પણ બે વાક્યો છે મિત્રો. કયા કયા? તો એક સાદો ભૂતકાળ
અને બીજું છે પૂર્ણ ભૂતકાળ. તો પૂર્ણ ભૂતકાળની અંદર આપણે એનું પેસિવ વોઇસની સેન્ટેન્સ ફોર્મ્યુલા આપ્યું છે કર્મ, હેડ અને બીન. આપણે આગળ પણ જોયું હતું પૂર્ણ વર્તમાન કાળની અંદર એમાં પણ બીન શબ્દનો ઉપયોગ કર્યો હતો ભૂતકૃત બાય અને કર્તાની કર્મ. પણ મિત્રો ધ્યાન રાખવાનું છે કે બે વાક્યો હોય ત્યારે બરાબર ધ્યાન રાખવાનું છે. એમાં જો સાદા ભૂતકાળ વાક્ય હોય તો એનું એ જ મૂકવાનું, પણ જે પૂર્ણ ભૂતકાળ જે છે એ પૂર્ણ ભૂતકાળના જ વાક્યને તમારે પેસિવ બનાવવાનું છે. એક ઉદાહરણ જોઈએ તો ખ્યાલ આવશે. દાખલા કે the mechanics had repaired a car when I went there. હવે અહીંયા તમે જુઓ આ જે પહેલું વાક્ય આપ્યું છે મિત્રો એ પૂર્ણ ભૂતકાળ દર્શાવે છે, જ્યારે ત્યારબાદ આ જે વાક્ય આપેલું છે એ વાક્ય સાદો ભૂતકાળ બતાવે છે. તો અમુક લોકો આનું પણ પેસિવ કરતા હોય છે અને આનું પણ પેસિવ કરતા હોય છે. એવું થવું જોઈએ નહીં, એ વાક્ય ખોટું પડશે. તો બરાબર ધ્યાન આપો. તો અહીંયા આપણે આનું બનાવીશું. ચલો કર્મ શોધી કાઢીએ પહેલા. તો કર્મ કોણ આપ્યું છે? આ કર્તા ક્રિયાપદ કર્મ, તો એ કાર આપણે મૂકી દઈશું એ કાર. પછી મૂકીશું આપણે હેડ નિયમ પ્રમાણે મૂકીશું. બીન તો બીન મૂક્યું. ક્રિયાપદનું ભૂતકાળ અંદર આપેલું છે મિત્રો, એમાં શોધવા જવાની જરૂર નથી, કારણ કે ભૂતકાળ આપેલું જ હોય છે. તો repaired by the mechanic, તો એનું એ જ શબ્દ તમારે પ્રયોગ કરવાનો છે. હવે જો when નું when, આ વાક્ય એનું એ જ મુદ્દો when I went there. તો બીજું વાક્ય એનું એ જ મૂકવામાં આવે છે. આ ખાસ તમારે ધ્યાન રાખવા જેવી બાબત છે. ઓકે, ખબર પડી? જો બે વાક્ય હોય તો સાદો ભૂતકાળ જો આપેલું હોય તો એનું એ જ મૂકી દેવાનો. ચાલુ ભૂતકાળ હોય તો ચાલુ ભૂતકાળ એક્ટિવ પેસિવ બનાવો. પૂર્ણ ભૂતકાળ હોય તો પૂર્ણ ભૂતકાળ બનાવો. આગળ અહીંયા કર્તા ક્રિયાપદ અને કર્મ આ રીતે આપેલું છે. તો કર્મ શબ્દ આગળ લઈ દઈએ. ઓકે, તો આપણે લઈ દઈએ કર્મ. the fish had no head, been નો been, એ રીતે ભૂતપૂર્ણ તો પેડ નો પેડ, બાર કર્તાની કરોટી, તો કર્તા કોણ છે? નયન, તો આપણે લખી દઈશું અહીંયા નયન. તો આ પ્રમાણે આનો પેસિવ વોઇસ બનાવવાનો. નકારાત્મક હોય તો નકારાત્મક બનાવવાનું, પ્રશ્નાર્થ હોય તો પ્રશ્નાર્થ બનાવવાનું. અહીંયા પ્રશ્નાર્થ આપ્યું છે. અહીંયા જો નકાર હોય તો બીજું કશું નહીં કરવાનું. અહીંયા શું મૂકી દેવાનું? ખાલી અહીંયા નોટ મૂકી દેવાનું. એ પ્રમાણે પણ અહીંયા નોટ બને. જો નકારાત્મક પૂછાય તો પ્રશ્નાર્થમાં હેડ આપેલું છે તો હેડ નો હેડ કોઈ ફરક પડવાનો નથી, કારણ હેઝ અને હેવ તો છે ને. ચલો કર્તા શી, ક્રિયાપદ કર્મ, તો કર્મ લઈ લઈએ. ચલો કર્મ કોણ આપ્યું છે આપણને? the fish. બરાબર. એના પછી શું મૂકીશું આપણે? been. એના પછી paid by she નું અહીંયા હર મૂકવામાં આવે છે. બરાબર. તો હેડ નો હેડ મૂક્યું. કેમ એને મૂકી દીધું? કારણ કે હવે બીજો કોઈ ઓપ્શન જ નથી એટલા માટે. તો fish પછી મૂક્યું been paid by her. ડબલ એચ ક્વેશ્ચન, તો ડબલ એચ માં ડબલ એચ મૂકી દેવાનું. તો મૂકી દીધું. હેડ નું હેડ મૂકી દીધું, મૂકી દેવાનું. હવે તમારે શોધવાનું. પ્રશ્નાર્થ છે ધ્યાન રાખજો. ચલો કર્તા ક્રિયાપદ કર્મ, તો કર્મ આગળ લઈ દો. તો કર્મ મૂકી દઈએ. ચલો ઓકે, કર્મ મૂકી ગયું. તો કર્મ આવી ગયું. કાઢવામાં ટુ બી. ક્રિયાપદનું ભૂતકાળ આપેલું છે પણ એ પહેલા તમારે બીન શબ્દ મૂકવાનો છે. તો આપણે મૂકીશું બીન ટીકા. મૂકાઈ ગયું. ત્યારબાદ આપણે મૂકીશું બાય. શું મૂકીશું? બાય. તો આપણે અહીંયા મૂક્યું બાય. ધેનું ધેન. અન્ય શબ્દ કયો છે? ટુ ધ સાયન્સ ફેર. મૂકી દો. ટુ ધ સાયન્સ ફેર. પ્રશ્ન. તો આ પ્રમાણે આપણે સાયન્સ ફેર શબ્દનો ઉપયોગ અન્ય શબ્દ તરીકે લઈ લીધો. તો ફરીથી ડબલ એચ મૂક્યું. ઓકે, હેડ શબ્દ હેડ નો હેડ મૂક્યું કારણ કે એમાં કોઈ ઓપ્શન નથી. કર્તા ક્રિયાપદ કર્મ, તો કર્મને આપણે શું કરીએ? અહીંયા આગળ લાવ્યા. બરાબર. તો કર્મને આધારિત તો કર્મ ટુ બી હોય. પછી બીન
ક્રિયાપદ ભૂતકૃદંત નિયમ પ્રમાણે બાય કર્તાની કરો તો કર્તા છે ધી તો ધી નું આપણે શું કર્યું મિત્રો ધેમ કર્યું અને આ જે છે અન્ય શબ્દ મૂકી દીધું છે પ્રશ્નાર્થ ભૂલવાનો નહીં એવી રીતે આપણે WH ક્વેશ્ચન પૂરા કર્યા બાદ આપણે હું ની વાત કરીએ તો અહીંયા આપણે મૂકીશું બાય હોમ શું મૂકીશું બાય હોમ મૂકી દીધું કારણ કે હું નું બાય હોમ જ કરવામાં આવે છે હેડ નું હેડ બરાબર ચલો કર્મ શું કીધું હેડ આવી ગયું ચલો આ ક્રિયાપદ અને કર્મ તો કર્મ કયું છે ઇકોન્સ તો કર્મ આવી ગયું ટુ બી આવી ગયું ભૂતકૃદંત મેડ નું મેડ જ થાય પણ એ પહેલા બિન શબ્દ ભૂલવાનો નહીં બિન મેડ બરાબર બિન મેડ બાય આગળ આવી ગયું છે એટલે ફરીથી મૂકવાની જરૂર નથી બાકી શું રહ્યું ટુ વિન ધ ગેમ કીધું ટુ વિન ધ ગેમ તો આ પ્રમાણે મિત્રો WH ક્વેશ્ચન વાળા પૂરા થયા તો આ રીતે કોઈ પણ પ્રશ્ન અત્યાર સુધીમાં જેટલા એક્ટિવ પેસિવ દરેક ટેન્સની અંદર આપણે જોયા છે એમાં કોઈ પણ ક્વેશ્ચન હોય તો મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે તો સત્વરે મારો કોન્ટેક્ટ કરી મને પર્સનલ ફોન કરશો તો પણ હું તમને જવાબ આપીશ